હેલો સ્ટુડન્ટ્સ, આ વિડીયોમાં આપણે પાયથનના પ્રોગ્રામ રન કરવાની ત્રીજી મેથડ જોઈશું, જે છે ગૂગલ કંપની દ્વારા પ્રોવાઈડ કરેલું ગૂગલ કોલેબ કરીને એક ટૂલ આવે છે. એ છે તમે આ યુઆરએલ પણ લખી શકો છો, colab.research.google.com. ઓકે, તો અહીંયા આવશો તો ન્યૂ નોટબુક એવો એક ઓપ્શન આવશે, વેલકમ ટુ કોલેબોરેટરી. એ ફાઇલ તમે ક્લિક કરીને જોઈ લેજો. ન્યૂ નોટબુકમાં અત્યારે જઈશું એની બેઝિક ફંક્શનાલિટી જોવા માટે. તો અહીંયા એક ઓનલાઈન એન્વાયરમેન્ટમાં એક ફાઇલ ઓપન થશે કે જે એક પ્રકારની પાયથનની ફાઇલ જ છે. અહીંયા પાયથનના ફાઇલના એક્સટેન્શનની બદલે .ipynb એક્સટેન્શન છે. એનું ફૂલ ફોર્મ થશે ઇન્ટરેક્ટિવ પાયથન નોટબુક. ઓકે, તો અહીંયા નોટબુક લખેલું છે, સો ધીસ ઇઝ ફોર પ્રેક્ટિસ પર્પઝીસ. ઓકે, હાઈ લેવલ કોડિંગ અહીંયા નહીં કરીએ, પણ પ્રેક્ટિસિસ નોટબુક નોટ્સ લેવાની છે અને કોડ રન કરવાના છે. તો એના માટેનું એન્વાયરમેન્ટ છે અહીંયા આપણી પાસે. ઓકે, તો અહીંયા સૌથી પહેલા લેફ્ટ સાઈડ એક કનેક્ટ કરીને બટન છે, એની ઉપર ક્લિક કરીશું એટલે આપણને પ્રોપર રિસોર્સિસ પાયથનનો કોડ રન કરવા માટે અલોકેટ કરવામાં આવશે. આ જે કોડ છે એ ગૂગલના સર્વરમાં એક્ઝિક્યુટ થાય છે, સો રિસોર્સિસ શરૂઆતમાં અલોકેટ કરવામાં આવશે, જેની ઉપર તમે માઉસનું કર્સર રાખશો એટલે તમને બતાવશે. ઓકે, હવે અહીંયા આપણે આવી જઈએ નોટબુકમાં. અહીંયા બે ઓપ્શન છે, કોડ અને ટેક્સ્ટ. ઓકે, તો ટેક્સ્ટથી કોઈ પણ જાતનો ટેક્સ્ટ તમે લખી શકો છો, અને અત્યારે કોડ ઓપ્શન રનિંગ છે. અહીંયા પ્લે બટન છે, એનાથી કોડ રન થશે. ઓકે, તો અહીંયા a ઇઝ ઇક્વલ ટુ 5 અગેન આપણે લખીએ અને એને રન કરવા માટે shift enter, that is our shortcut. ઓકે, v ઇઝ ઇક્વલ ટુ 7 લઈએ આ વખતે. અગેન shift enter પ્રેસ કરીશ અને એ વસ્તુ એક્ઝિક્યુટ થાય છે. અહીંયા a પ્લસ b હું રન કરું છું, shift પ્લસ enter પ્રેસ કરતા આવો એરર આવે છે. વાય કેપિટલ B લખો તો નહીં ચાલે, બીકોઝ નામ જે છે વેરિયેબલના that are case sensitive. સો a પ્લસ b સ્મોલમાં લખીને shift enter હું જ્યારે પ્રેસ કરીશ, સો બંને વેરિયેબલની અંદર જે નંબર હતા 5 અને 7 એનું એડિશન 12 અહીંયા રન થઈને મને ડિસ્પ્લે થાય છે. ઓકે, તો આ રીતે ફરીથી પણ તમે આનો વેલ્યુ રન કરીને જોઈ શકો છો, પ્લે બટન ક્લિક કરીને. પણ shift enter શોર્ટકટ ઇઝ લિટલ બીટ બેટર. ઓકે, તો બીજા ફંક્શન પણ આપણે જોઈ શકીએ છીએ, હેલો વર્લ્ડ. ઓકે, shift enter, એનું આઉટપુટ આપણને જે રીતે પાયથનના ઇન્ટરપ્રેટેડ એન્વાયરમેન્ટમાં મળતું હતું અહીંયા મળે છે. તો અહીંયા ફાયદો શું છે, કંઈ પણ ઇન્સ્ટોલેશન કરવું પડતું નથી. colab.research.google.com પર જઈએ અને ડાયરેક્ટલી પાયથનનો કોડ આપણે રન કરી શકીએ છીએ. કંઈ પણ જાતનું ઇન્સ્ટોલેશન કરવાની જરૂર નથી. આપણું ગૂગલનું આઈડી આપણી સાથે હોવું જોઈએ, લોગિન કરેલું, તો આ વસ્તુ પોસિબલ છે, અધરવાઇઝ પોસિબલ નથી. ઓકે, તો અને આ ફાઇલ જે છે આપણી, એની બાજુમાં ગૂગલ ડ્રાઈવનો આઇકોન બતાવેલો છે. તો ગૂગલ ડ્રાઈવમાં એક ફોલ્ડર બનશે આ .ipynb એક્સટેન્શનની ફાઇલ સ્ટોર કરવા માટે, ઇન્ટરેક્ટિવ પાયથન નોટબુક્સ સ્ટોર કરવા માટે. અને એ જગ્યાએ આપણે આ જે બધી ફાઇલ બનાવેલી છે એ સ્ટોર થયેલી હશે આપણી ગૂગલ ડ્રાઈવમાં.
સો ફાઇલ સેવ કરવાની પણ કઈ ઝંઝટ નથી. ગૂગલ ડ્રાઈવમાં સેવ થઈ જશે અને ગમે ત્યારે કોઈ પણ જગ્યાએ આપણું આઈડી લોગિન કરીએ અને આપણને એ ફાઇલ મળી રહેશે. સો લેબનું વર્ક કોલેજમાં કોઈ પાયથન પ્રોગ્રામ ને રન કરતા આપણે શીખેલા છીએ એ વસ્તુ આપણે લેટર ઓન ઉપયોગમાં લેવી છે તો આ મીડિયમ ખૂબ જ સારું છે, બીકોઝ ક્લાઉડમાં ડેટા સેવ થાય છે અને હંમેશા અવેલેબલ રહેશે. પ્લસ ટેક્સ્ટનું ઓપ્શન છે, તો ટેક્સ્ટના ઓપ્શન ઉપર ક્લિક કરવાથી જીમેલમાં જે બધા ફોર્મેટિંગના ટૂલ્સ છે અહીંયા અવેલેબલ થઈ જાય છે અને કોઈ પણ એક્સપ્લેનેશન અહીંયા આપણે લખી શકીએ છીએ. એની અંદર થોડા પોઈન્ટ્સ પણ મારે સમજાવવા, હું બુલેટ પોઈન્ટ્સ એડ કરી શકું છું. ઓકે, તો આ રીતની ફેસિલિટી અહીંયા આપણને આપેલી છે, જેથી આ કોડ જે છે એનાથી જે કાર્ય થાય છે નીચે આપણે એક્સપ્લેન સારી રીતે કરી શકીએ. ઓકે, તો આ બધા ઓપ્શન પણ યુઝફુલ છે. મોસ્ટલી ટીચર્સને આવી કોઈ નોટબુક બનાવી હોય સ્ટુડન્ટ્સને સમજાવવા માટે તો અહીંયા સારી રીતે ટેક્સ્ટ ટૂલનો ઉપયોગ કરી શકે છે. એક્સપ્લેનેશન કોડ એ રીતે આખી નોટબુક બિલ્ડ કરી શકાય છે સ્ટેપ બાય સ્ટેપ. સો આ એક ટૂલ છે ધેટ ઇઝ ઓલ્સો ગુડ. બીજું નોટપેડ જેવું ટૂલ એક આવે છે ધેટ ઇઝ નોટપેડ પ્લસ પ્લસ. ઓકે, ઇટ ઇઝ અ ફ્રી ટેક્સ્ટ એડિટર. ડાઉનલોડ કરીએ આપણે. It is 4.5 MB in size. રન કરીએ. ઇન્સ્ટોલેશન કરીએ. ક્રિએટ શોર્ટકટ ઓન ડેસ્કટોપ. રન નોટપેડ પ્લસ પ્લસ. યસ. અહીંયા નોટપેડ જેવું એડિટર આપણી પાસે અવેલેબલ થાય છે. ઓકે, જેમાં આપણે ફાઇલ એડિટ કરી શકીએ છીએ અને નોટપેડ કરતા ઘણા બધા વધારે ઓપ્શન અહીંયા આપણી પાસે અવેલેબલ છે. લેંગ્વેજીસ તમે જોઈ શકો છો. સી માં જાઓ તો સી, સી પ્લસ પ્લસ બધી લેંગ્વેજ અહીંયા હાઇલાઇટ કરેલી છે. પી માં જશો તો અહીંયા પાસ્કલ, પર્લ, પાયથન બધી લેંગ્વેજીસ છે. તો આના લીધે શું ફાયદો થાય? સપોઝ અહીંયા આપણે લખીએ a is equal to 5, b is equal to 7, print a plus b. બરાબર, આને હું સેવ કરું છું. કંટ્રોલ S. પાયથન ની બધી ફાઇલ રાખેલી છે ત્યાં જઈએ. my new file .py. બરાબર છે. આને મેં .py એક્સટેન્શન આપેલું છે તો હાઇલાઇટિંગ ફંક્શન નું એની જાતે કરવા લાગશે કે જે .py એટલે કે પાયથન ની ફાઇલમાં હશે. ઓકે, કંટ્રોલ અને સ્ક્રોલ વ્હીલ થી એની સાઇઝ ડિસ્પ્લે ને આપણે પ્લસ માઇનસ કરી શકીએ છીએ. અને હવે પાયથન ની ફાઇલ જો આપણે આમાંથી રન કરવી છે તો એ પણ થઈ શકે છે. એના માટે પ્લગઇન્સ મેનુમાં ઓપન પ્લગઇન્સ એડમિન કરીને ઓપ્શન છે, ત્યાં જઈને પાયથન લખીશું. પાયથન સ્ક્રિપ્ટ કરીને એક પ્લગઇન છે, એમાં ટિક માર્ક કરીને ઇન્સ્ટોલ બટન ક્લિક કરીશું. ઓકે, સો નોટપેડ પ્લસ પ્લસ રીસ્ટાર્ટ થશે અને અહીંયા એક ઓપ્શન આવી જશે પાયથન સ્ક્રિપ્ટ કરી. પ્લગઇન્સ મેનુમાં પાયથન સ્ક્રિપ્ટ કરી ત્યાં જઈને તમે ન્યૂ સ્ક્રિપ્ટ માં જાઓ અને અહીંયા એક નવી સ્ક્રિપ્ટ બનાવી નાખો. માય સ્ક્રિપ્ટ 01. ઓકે, તો આ એક પાયથન ની ફાઇલ બનાવશે. આપણો પાયથન નો કોડ એ ફાઇલમાં લઈ જાઓ, સેવ કરી નાખો.
હવે આને રન કરવો છે તો પ્લગઇન્સ માં જઈને આપણે સ્ક્રિપ્ટમાં જઈએ અને માય સ્ક્રિપ્ટ 01 હવે અહીંયા બતાવશે, એને સિલેક્ટ કરી લઈએ. તો આ જે સ્ક્રિપ્ટ છે એ રન કરીને આપણને બતાવશે. ઓકે ઓકે, તો આ બેકગ્રાઉન્ડમાં રન કરતું હતું, પણ અહીંયા કન્સોલ ઓપ્શન જે છે એ આપણે ટીક માર્ક કરેલો રાખવાનો છે. તો હવે અહીંયા માયસ્ક્રિપ્ટ 01 જેટલી વાર રન કરીએ જેટલી વાર આ પ્રિન્ટ આઉટપુટ આપણને અહીંયા નીચે બતાવે છે. તો આ રીતે નોટપેડ પ્લસ પ્લસ વિચ ઇઝ અ વેરી લાઇટ વેઇટ ટેક્સ્ટ એડિટર, એની અંદર આપણે પાયથનના કોડ રન કરી શકીએ છીએ. આઈ હોપ કે પાયથનના કોડ રન કરવાની 4 મેથડ મેં જે તમને બતાવેલી છે પૂરતી છે, અને તમને અનુકૂળ કોઈ પણ મેથડ તમે યુઝ કરી શકો છો. આ સિવાય પાંચમી અને એકદમ બેઝિક મેથડ કહી શકાય, કોઈ પણ નોટપેડ જેવા એડિટરથી ફાઇલ બનાવો અને CMD કમાન્ડ જે છે બરાબર છે, એનાથી તમારી ડ્રાઈવ, ઓકે, CD ડ્રાઈવ, CD ઓકે, D drive, CD Python codes, dir, ઓકે, Python test01.py, ઓકે. આ જે છે કમાન્ડથી કોઈ પાયથન ફાઇલ રન કરવી, ઇટ ઇઝ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ. હાઈ લેવલે જ્યારે કામ કરીએ ત્યારે કમાન્ડ લાઈનથી આપણી ઈચ્છા હોય કે ના હોય આપણે કામ કરવું જ પડશે. સો આ એક વસ્તુ પણ આપણને યાદ રહેવી જોઈએ કે કંઈ પણ એડિટર આપણી પાસે ઇન્સ્ટોલ નથી અને પાયથનની ફાઇલ આપણે રન કરવી છે તો CMD થી પાયથનની કોઈ પણ ફાઇલ આપણે રન કરી શકીએ છીએ. તો આ પાંચમી અને એકચ્યુઅલી આ તો સૌથી પહેલી મેથડ કહી શકાય, આ આપણને યાદ રહેવી જોઈએ. દરેક એડિટર બેકગ્રાઉન્ડમાં આ જ ટાસ્ક કરે છે. ઓકે, બેકગ્રાઉન્ડમાં આ કમાન્ડ જ રન થતો હોય છે આ બધા એડિટર્સથી. તો એ વસ્તુ પણ આપણે જાતે પણ કરી શકીએ છીએ, પણ કમાન્ડ લાઈન ઓપન કરવી પડે અને થોડા કમાન્ડ લખવા પડે. જો કીબોર્ડ ઉપર કમાન્ડ સારો હોય then this method is the best method, otherwise કોઈ પણ આઈડી તમે યુઝ કરી શકો છો. સો આઈ હોપ કે આ પાંચે મેથડ તમને યુઝફુલ થશે અને એમાંથી બેસ્ટ મેથડ તમારી સિલેક્ટ કરીને તમે એમાં પાયથનની પ્રેક્ટિસ હવેથી કરીશું.